चलो दोस्तों, इंडियन नेवी में भर्ती थी जे अनमेरिड पुरुष होय एना माटे है कैंडिडेट। ए अने एसएसआर ए में 500 वेकन्सी अने एसएसआर में 2000 वेकन्सी से टोटल से 2500 वेकन्सी। एज्युकेशन क्वॉलिफिकेशन है ए में 10+2 એટલે કે 12 પાસ થશે 60% માર્ક્સ मैथ्स અને फिजिक्स સાથે હોવા પડે અથવા તો જે વિદ્યાર્થી સબ્જેક્ટમાં કેમેસ્ટ્રી બાયોલોજી કે કમ્પ્યુટર હોય સાયન્સમાં તેવા વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે। જ્યારે એસએસઆરમાં ક્વોલિફિકેશન છે 12 પાસ मैथ फिजिक्स લેટેસ્ટ સબ્જેક્ટ સાથે કેમેસ્ટ્રી બાયોલોજી કે કમ્પ્યુટર વિષય હોવું તેવા વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે। તેમાં ઉંમર મર્યાદા છે 1 ઓગસ્ટ 2002 થી 21 જુલાઈ 2005। આ બેની વચ્ચે જેની ઉંમર હોય તેવા વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે દોસ્તો। તો પગાર જોવા જઈએ તો ટ્રેનિંગ દરમિયાન 14,700 છે। ट्रेनिंग पूरी थया बाद पे लेवल 3 यानी कि 21,703 69,100 સુધી પગાર હોય છે। परफॉर्मन्स के 47,600 થી 1,51,000 સુધી હોય છે। जीवन बीमा कवच 50 लाख સુધી હોય છે। सिलेक्शन જોઈએ તો केमिस्ट्री बायोलॉजी कम्प्यूटर विषय સાથે 12 પાસ માં હોય છે, જેમાં પીપીટી પીએફટી સ્વરૂપે કેન્ડિડેટ સૌપ્રથમ સિલેક્શન થાય છે। રાઇટિંગ ટેસ્ટ હોય છે એ અને એસઆર એન્ટ્રી પેપર હિન્દી અને ઇંગ્લિશ આવે છે। સિલેબસ જોઈએ તો 12 પાસ નો લેવલ હોય છે। પીએફટી સ્વરૂપે જોઈએ તો 1.6 કિલોમીટર 7 મિનિટમાં પૂરું કરવાનું, 20 બેઠક ઉઠક અને 10 પુશઅપ કરવાના હોય છે। એ ટોપમાં 600 કેન્ડિડેટ્સ, જ્યારે એસએસઆરમાં 250 કેન્ડિડેટ્સ। મેડિકલ ટેસ્ટમાં જોઈએ તો 157 સેમી હાઇટ હોવી પડે અને 5 સેમી છાતી, સિલેક્શન ઓનલાઈન વેબસાઇટ આપેલી છે ત્યાંથી અરજી કરી શકાય। આધાર કાર્ડ પર અરજી કરવાની રહેશે। मार्च થી 5 एप्रिल સુધી અરજી કરી શકાય દોસ્તો। ફી ફક્ત ₹60 રહેશે।